જય માતાજી મિત્રો, મા ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે। આજે આપણે જોઈશું એક્સેસ 125cc BS6 એક્સેસ 125cc ઓઇલ બોલ્ટ કયા કઈ આવે છે અને કેવી રીતના ખુલે છે। તો આનો ઓઇલ બોલ્ટ એની એન્જિન નીચે આવે છે, અહીંયા ગળી છે। BS6 એક્સેસ 125cc આ ઓઇલ બોલ્ટ આ રહ્યો એ 17 નંબરના બોક્સથી ખુલશે, જે આ રીતે ખુલશે। આપણે આ 17 નંબરનું બોક્સ અહીંયા આગળ લગાવશું અને ધીરે ધીરે ઝાટકો મારશું એટલે ખુલી જશે। આપણો બોલ્ટ ખુલી ગયો। હવે આપણે એક ટ્રે લઈશું અને મૂકીશું, એ હાથથી બોલ્ટ ખોલી નાખીશું। આ ઓઇલ આપણે બોલ્ટ ખોલી નાખ્યું અને આ બોલ્ટ મૂકી દો અને કપડાથી સાફ કરી દઈશું। ઓઇલ એકદમ ખરાબ થઈ ગયેલું। ઘણા ભાઈઓને નવી ગાડીમાં બોલ્ટ ખબર નથી હોતી, એટલે આ બોલ્ટના આટા પણ મારી નાખે છે। અમુક રિંગથી ખોલે છે તો રિંગથી આ આટા ખલાસ થઈ જાય છે। આ જે 17 નંબરનું બોલ્ટ છે એને આપણે બોક્સ મોણેથી જ ખોલવું જોઈએ। બોલ્ટને થોડો સાફ કરી દઈશું। હવે આ બોલ્ટ પાછો આપણે ઓઇલ નીકળી ગયા પછી પાછો લગાવી દઈશું, તે હાથો તે આટા ચડાવીશું। આ હાથો તે ફિટ કર્યા પછી આ ટ્રે લઈ લઈશું, જેથી કરીને ઓઇલ તે હાથ લાગવાથી દોરી ના જાય। આપણે 17 નંબરના બોક્સથી પાછો બોલ્ટ ટાઈટ કરી દઈશું। ધીરે એને હલકા હાથથી ટાઈટ કરીશું પહેલાં, અને પર થોડીક જોર આપીને ટાઈટ કરીશું કે જેથી બોલ્ટ ટાઈટ થઈ જાય। બહુ ફૂલ ટાઈટ પણ નહીં કરવાનો, જેથી ને બોલ્ટ તૂટી જાય। હવે આપણે ઓઇલ નાખીશું। મારી જોડે આ ગરની છે, થોડું સાફ કરી દઈશું આપણે। કેસ્ટ્રોલ એક્ટિવ જે સારું ઓઇલ આવે છે તો આપણે એ નાખીશું। અને એક્સેસ 125 BS6 750 ml આવે છે, તો આપણે 750 ml નાખીશું। ઉપર લખે છે 650, પણ આપણે 750 નાખીશું। ધીરે ધીરે હોય નાખી બહાર દોરાય નહીં એવી રીતે। તો આપણે લેવલ ચેક કરી લઈશું। ઓઇલનું લેવલ આપણે ચેક કરી દઈશું। જે લેવલ આટલું હોવું જોઈએ તે લેવલ થઈ ગયું છે। આપણે હવે આને ફિટ કરી દઈશું। હાથથી પહેલાં ફિટ કરીશું, જેથી કરીને આટા ખલાસ ના થઈ જાય। ફિટ થઈ ગયું। આ રીતે ઓઇલ બદલાય છે। તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા। તો મળીએ આપણે બીજા એક નવા વિડીયો સાથે। જય માતાજી, જય ભોલેનાથ।